હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું કુકરમાં ફક્ત 10 જ મિનિટમાં ગાજર, વટાણા અને બટાકાનું શાક। અત્યારે શિયાળામાં બજારમાં ગાજર અને વટાણા એકદમ ફ્રેશ મળે છે અને બાકી સિઝનની કમ્પેરમાં સસ્તા પણ હોય છે। અને શાકનો સ્વાદ વધારવા માટે આપણે આજે એક સિક્રેટ સામગ્રી પણ એમાં ઉમેરવાના છે, જેનાથી આ શાક એકદમ ટેસ્ટી લાગશે। આ રીતે જો તમે આ શાક બનાવશો તો તમે 2ની જગ્યાએ 4 રોટલી આરામથી ખાઈ જશો। આ એટલું ટેસ્ટી શાક છે। તો ચલો પરફેક્ટ માપ સાથે આ શાક બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક કુકરમાં આપણે 1/4 કપ જેટલું એટલે કે 50 ml જેટલું તેલ ઉમેરીશું। તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું। 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં 1.5 ટેબલસ્પૂન જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું। જો તમારે આમાં ખડા મસાલા ઉમેરવા હોય તો 2 લવિંગ, 1 તમાલપત્ર અને 1 સૂકું લાલ મરચું પણ ઉમેરી શકાય છે। સરસ ધીમા તાપે આ પેસ્ટને આપણે અડધી મિનિટ સાતળવાની છે। અડધી મિનિટ પછી જ્યારે પેસ્ટ સરસ સાંતળાઈ જાય ત્યારે આપણે એમાં 2 મોટી સાઇઝના ટામેટા ઝીણા સમારીને ઉમેરીશું। ગ્રામમાં જોશો તો આ 180 ગ્રામ ટામેટા છે। સરસ મિક્સ કરીને હવે આપણે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈએ, જેથી ટામેટા આપણા જલ્દી ચડી જાય। તો અહીંયા હું એની અંદર 1.5 ચમચી જેટલું મીઠું અત્યારથી જ શાકના ભાગનું પણ એડ કરી દઉં છું, તો પછી આપણે એમાં મીઠું નહીં ઉમેરીએ। બધા સૂકા મસાલા પણ ઉમેરી દઈએ, જેમાં આપણે 5 ચમચી હળદર ઉમેરી છે। 1 ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1 ચમચી આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું। કલર માટે આપણે એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એનાથી શાકનો કલર સરસ આવે છે। અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું, કારણ કે ગરમ મસાલો પણ ઉમેર્યો છે તો તીખું લાલ મરચું મેં વધારે નથી ઉમેર્યું। હવે સરસ મિક્સ કરીને ઢાંકીને ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી 2-3 મિનિટ માટે ચડવા દઈએ। 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ફરીથી એકવાર ટામેટાને મિક્સ કરી લઈએ। ટામેટા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે। તો હવે આપણે એમાં 150 ગ્રામ જેટલી બારીક ચોપ કરેલી ગાજર ઉમેરીશું। ધ્યાન રાખવું, ગાજરને ચોપરમાં એકદમ બારીક ચોપ કરી લેવાની છે, કાં તો તમે એને છીણી પણ શકો છો। હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનો જે બટાકો, જેને મેં છોલીને મોટા ટુકડામાં કટ કર્યો છે, એ ઉમેર્યો છે। અડધો કપ એટલે કે 60 ગ્રામ જેટલા ફ્રોઝન વટાણા ઉમેરીશું। તમે ફ્રેશ વટાણા પણ ઉમેરી શકો છો અને વધારે ઉમેરવા હોય તો વટાણા વધારે પણ ઉમેરી શકાય છે। બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું। ગાજર એકદમ હેલ્ધી હોય છે અને લોહીની કમી પણ દૂર કરે છે, તો શિયાળામાં આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો। હવે ઢાંકીને 2-3 મિનિટ એને થવા દઈએ। 2 થી 3 મિનિટ પછી શાકમાંથી થોડું તેલ અલગ થઈ ગયું છે, તો હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું। પાણી આપણે વધારે નથી ઉમેરવાનું, બસ આપણે 2 સીટી જ લગાવવાની છે। એટલે અહીંયા 1 કપ મેં પાણી લીધું છે, એમાંથી બસ પોણો કપ એટલે કે 150 ml જ પાણી ઉમેર્યું છે। 5 કપ પાણી મેં રહેવા દીધું છે। હવે ઢાંકીને આપણે 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને એને કૂક કરી લઈશું। બે સીટી લગાવ્યા પછી કુકરને મેં 5-10 મિનિટ એની જાતે જ ઠંડુ થવા દીધું હતું, એ પછી ઢાંકણ ખોલ્યું છે। હવે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું, જેથી જે એક્સેસ વધારાનું પાણી હોય એ બળી જાય। અને હવે એમાં એક આપણે સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જે છે મેથી। પોણો કપ જેટલી આપણે એમાં ઝીણી સમારેલી મેથીની ભાજી એડ કરીશું। મેથી ઉમેરવાથી આ શાકનો સ્વાદ હજી પણ વધી જશે। એકવાર આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરીને જોજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। 1 થી 2 મિનિટ કૂક કર્યા પછી શાકનું જે વધારાનું પાણી છે એ પણ બળી ગયું છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું। હવે આ શાકને આપણે સર્વ કરી લઈએ। ગરમા ગરમ આ શાકને તમે રોટલી, ભાખરી, પૂરી સાથે ખાઈ શકો છો। એકદમ હેલ્ધી અને ટેસ્ટી શાક છે અને ફટાફટ બસ 10 જ મિનિટમાં બની જાય છે આ શાક। તો શાકને અહીંયા મેં લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।